હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ HNS ફૂડ સ્ટેશન. ફ્રીકશેક આપણે વારંવાર પીતા હોઈએ છીએ અને તે નાના મોટા સૌને ખૂબ જ ભાવે છે. પણ તમને ખબર છે આ ફ્રીકશેક બનાવવું ઘરે ખૂબ જ સરળ છે? તો ચાલો આજે આપણે ઘરે જ ખૂબ જ સરળતાથી મેંગો ફ્રીકશેક અને કિટકેટ ફ્રીકશેક બનાવીશું. ફ્રીકશેક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગ્લાસને ડેકોરેટ કરી લઈએ, જેથી આપણે બજારમાં જ ફ્રીકશેક પીતા હોઈએ એવી જ ફિલિંગ આવે. તો તેના માટે મેં અહીંયા ડાર્ક ચોકલેટ મેલ્ટ કરીને લઈ લીધી છે. આ મેલ્ટેડ ચોકલેટમાં આપણે જે ગ્લાસમાં ફ્રીકશેક સર્વ કરવું હોય એ ગ્લાસની રીમને આ રીતે ડીપ કરીને ઉપરનો જે રીમનો પોર્શન હોય તેને ચોકલેટથી કોટ કરી લઈશું. હવે બંને ગ્લાસ ચોકલેટથી કોટ થઈ ગયા છે. હવે એક ગ્લાસ લઈને તેના ઉપર આપણે થોડું ડેકોરેશન કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા નાના ડેરી મિલ્કના કટકા લીધા છે, થોડી કલરફુલ ચોકો ચિપ્સ લીધી છે, થોડી જેમ્સ અને થોડા ચોકલેટ બોલ્સ લીધા છે. તો તેનાથી આપણે આ રીમને ડેકોરેટ કરી લઈશું. ચોકો બોલ્સ અને જેમ્સ વજનના હિસાબે નીચે પડી જશે, એટલે ચોકલેટ થોડી સેટ થાય પછી આ ચોકો બોલ્સ અને જેમ્સને લગાવવા, જેથી કરીને તે નીચે ના પડે. આ રીતે જેમ્સ, ચોકો બોલ્સ અને ચોકો ચિપ્સથી એક ગ્લાસ ડેકોરેટ થઈ ગયા પછી હવે આપણે બીજો ગ્લાસ લઈ લઈશું. આ ગ્લાસને આપણે થોડો અલગ રીતે ડેકોરેટ કરશું. તો તેના માટે મેં અહીંયા ચોપ કરેલા બદામ અને પિસ્તા લઈ લીધા છે. તો હવે આ ચોકલેટની સરફેસ ઉપર બદામ અને પિસ્તાને થોડું ભભરાવીને બદામ પિસ્તાથી કોટ કરી લઈશું. હવે આ બંને ગ્લાસને શેક બનાવીએ ત્યાં સુધી સેટ થવા માટે ફ્રીઝમાં રાખી દઈશું. સૌથી પહેલાં આપણે મેંગો શેક બનાવીશું. તો તેના માટે એક મિક્સર જારમાં એક કેરીના કટકા, 1 સ્કૂપ જેટલું વેનીલા આઈસ્ક્રીમ, 1 થી 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ અને ત્યાર પછી તેમાં 1 થી 1.5 કપ જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા ખાંડ ઉમેરવી ઓપ્શનલ છે, તમે તમારી કેરીની સ્વીટનેસ પ્રમાણે ખાંડ વધુ ઓછી ઉમેરી શકો છો. હવે આ બધી જ વસ્તુને 2 થી 3 મિનિટ માટે બ્લેન્ડ કરી લેશું અને આપણું આ મેંગો શેક તૈયાર છે. તો હવે આ મેંગો શેકને આપણે જે ડ્રાયફ્રૂટથી કોટ કરેલો ગ્લાસ હતો તે લઈને તેમાં સર્વ કરીશું. હવે આ મેંગો શેકને સાઈડમાં રાખીને આપણે કિટકેટ શેક બનાવીશું. કિટકેટ શેક બનાવવા માટે એક મિક્સર જારમાં કિટકેટના કટકા કરીને ઉમેરી દઈશું અને ત્યાર પછી તેમાં 1 થી 1.5 સ્કૂપ જેટલું વેનીલા આઈસ્ક્રીમ ઉમેરીશું. વેનીલા આઈસ્ક્રીમની જગ્યાએ તમે ચોકલેટ આઈસ્ક્રીમ પણ ઉમેરી શકો છો. હવે તેમાં અડધી ટીસ્પૂન કે તેનાથી થોડો ઓછો એટલો કોફી પાવડર અને 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલો કોકો પાવડર ઉમેરીશું. જો તમે વેનીલા આઈસ્ક્રીમની જગ્યાએ ચોકલેટ આઈસ્ક્રીમ યુઝ કર્યું હોય તો કોકો પાવડર ઉમેરવાની જરૂર નથી. હવે 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ અને 1 થી 1.5 કપ જેટલું દૂધ ઉમેરીશું અને ત્યાર પછી આ બધી જ વસ્તુને સરસથી 3 થી 4 મિનિટ માટે બ્લેન્ડ કરી લેશું. આપણું આ કિટકેટ શેક તૈયાર છે. તેને આપણે જે જેમ્સથી ડેકોરેટ કર્યો હતો તે ગ્લાસમાં લઈ લઈશું. હવે આપણે આ ફ્રીકશેકને થોડો ઇન્ટરેસ્ટિંગ લુક આપીએ. તો તેના માટે મેં અહીંયા વ્હીપ ક્રીમ લઈ લીધું છે. આ વ્હીપ ક્રીમને પાઇપિંગ બેગની મદદથી આપણે કિટકેટ શેક બનાવ્યો છે તેના ઉપર પ્લેસ કરીશું. મેંગો શેકને આપણે ડાયરેક્ટ વ્હીપ ક્રીમથી ડેકોરેટ નહીં કરીએ. પહેલાં આપણે 1 સ્કૂપ જેટલું મેંગો આઈસ્ક્રીમ એડ કરીશું અને તેના ઉપર થોડા વ્હીપ ક્રીમથી ડેકોરેટ કરીશું. મેંગો આઈસ્ક્રીમ અને વ્હીપ ક્રીમની જગ્યાએ તમે વેનીલા આઈસ્ક્રીમનો યુઝ પણ કરી શકો છો. હવે ઉપરથી થોડો ચોકલેટ સોસ ઉમેરી કિટકેટ શેકને થોડા કિટકેટના ભૂકાથી અને મેંગો શેકને થોડા મેંગોના પીસીસ અને થોડા ચોપ ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. આપણા કિટકેટ ફ્રીકશેક અને મેંગો ફ્રીકશેક તૈયાર છે. તમે પણ આ ફ્રીકશેક ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગી. જો રેસિપી ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો.
અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.